કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ MSD ક્રિએશન્સમાં। આજનો અમારો વિષય છે ભારતના મહાન અને શૂરવીર રાજા છત્રપતિ શિવાજી મહારાજ પર। ઈસવીસન પૂર્વે 300 થી ઈસવીસન 230 સુધીમાં મહારાષ્ટ્રમાં સાતવાહનોનું રાજ્ય હતું। ત્યાર પછી નાના ઘણા રાજાઓએ ત્યાં રાજ્ય કર્યું। આશરે 10મી સદીમાં યાદવોના હાથમાં મહારાષ્ટ્રનું રાજ્ય આવ્યું। ઈસવીસન 1292માં અલાઉદ્દીન ખિલજીએ યાદવોને હરાવ્યા, પરંતુ યાદવોએ 1310 સુધી રાજ્ય કર્યું। યાદવોની એક શાખા કોંકણ અને ખાનદેશ પ્રદેશમાં પણ રાજ્ય કરતી હતી। મરાઠા પાટનગર મુસલમાનોના હાથમાં આવ્યું, પરંતુ સ્થાનિક સત્તા તો ત્યાંના રાજાઓ પાસે જ રહી। 1665માં દક્ષિણની સલ્તનતોએ સાથે મળીને તાલીકોટમાં વિજયનગર રાજ્યને હરાવ્યું। જ્યારે શિવાજી પોતાની સેના તૈયાર કરતા હતા, ત્યારે સ્થાનિક સત્તા 3 સલ્તનતમાં વહેંચાઈ ગઈ હતી: બીજાપુર, અહમદનગર અને ગોલકોંડા। મોટાભાગના મરાઠા સલ્તનતના સૂબા બની રહેતા હતા। એકબીજા સલ્તનત વચ્ચે સતત મૈત્રી અને સંઘર્ષ ચાલ્યા કરતા। આ દરમિયાન દક્ષિણની આવી રીતે શિવાજીની કારકિર્દીની શરૂઆત થઈ। શાહજીના મૃત્યુ પછી શિવાજીએ રાજાનું બિરુદ વાપરવાનું ચાલુ કર્યું। જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો તમે આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી યુટ્યુબ ચેનલને। થેન્ક્સ ફોર વોચિંગ।